સાતમો રહી ગયો અક્ષર બ્રહ્મ યોગ. એ જ ભગવત પ્રાપ્તિ માતાજી. એ જ થયું ને. સાતમો બોલવાનો હવે. સાતમો પરમેશ્વરનું જ્ઞાન. પરમેશ્વરનું જ્ઞાન. ઓકે, વેરી નાઇસ. ધ્યાન યોગ. હા. પાંચમો કર્મ સંન્યાસ યોગ એટલે કે કૃષ્ણ ભાવનામૃત યોગ કર્મ. બહુ સરસ. ચોથો દિવ્ય જ્ઞાન યોગ. ચોથો કયો કીધો? દિવ્ય જ્ઞાન. દિવ્ય જ્ઞાન. હા, દિવ્ય જ્ઞાન બરાબર છે. પછી ત્રીજો કર્મ યોગ. બીજો ગીતાનો સાર અને કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ પહેલો. બહુ સરસ, બહુ સરસ. કર્મ યોગ, સાંખ્ય યોગ ને અર્જુન વિષાદ યોગ. હા, બીજા નામ પણ છે. હા ભાઈ વાહ, હરી બોલ. બધા જ એકદમ પરફેક્ટલી શ્લોકા શું કહેવાય નામ બોલ્યા છે. હવે ચાલો દરેક અધ્યાયમાંથી એક એક શ્લોક મુખ્ય જે હોય, અગર ઇફ યુ કેન રિમેમ્બર. પહેલા અધ્યાયમાં પહેલો શ્લોક બહુ પ્રચલિત છે. શું કયો શ્લોક છે પહેલો? ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુત્સવ આમકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ધૃતરાષ્ટ્ર ઉવાચ બોલવા. યસ, બહુ ઇમ્પોર્ટન્ટ છે પોઈન્ટ. ધૃતરાષ્ટ્ર ઉવાચ એક જ શ્લોક આખા ભગવદ ગીતામાં ધૃતરાષ્ટ્ર બોલે છે એને. બાકી તો બીજા બધાએ જ એમાં ભાગ લીધો છે. સરસ. બીજા અધ્યાયમાં કાર્પણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યત શ્રેયસાનિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં સદિમા ત્વામ પ્રપન્નમ. માહી મયકનો શ્લોક સ્પેશિયલ છે. માહી મયકનો. હા, બહુ સરસ. 2.7 અને આખા ભગવદ ગીતાનો નિચોડ જેને કહેવાય એનો મંત્ર છે હે ને. એટલે એ મંત્ર બહુ જ મહત્વનો છે. આ જે શ્લોક છે, અને આ શ્લોક દ્વારા આપણને જાણવા મળે છે કે ભગવદ ગીતાને સાચી કેવી રીતે જાણવી, રિયલી કેવી રીતે જાણી શકાય, એ આપણને એમાંથી જાણવા મળે છે. એટલે વેરી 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 ઇમ્પોર્ટન્ટ. આપણે બધા જીવનમાં ઉતારવા જેવું છે આ, હે ને. એટલા માટે આ શ્લોક બહુ મહત્વનો છે. આવીએ આપણે ત્રીજા અધ્યાયમાં. ત્રીજા અધ્યાયમાં મહત્વનો કોઈ શ્લોક તમે કોઈને યાદ છે? કર્મયોગ છે ત્રીજા અધ્યાયનું નામ. ત્રીજા અધ્યાયમાં કોઈ પણ એક શ્લોક કોઈ પણ વ્યક્તિ બોલે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો બોલો. યજ્ઞતિષ્ઠાસી ન સંતો મુચ્યન્તે સર્વ કિલ વિષય ગુંજતે તે ત્વગમ પાપાય. હરી બોલ. તો આ શ્લોક તેનો છે? જે કઈ કરે છે તે મને અર્પણ કર્યું. હા, ભગવાનને અર્પણ કરીને આપણે ખાવાનું. નહીં તો શું ખાઈએ? પાપ ખાઈએ છીએ. રાઈટ, સીન. એટલે ઇટ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. ઓકે, તો આપણે શું નક્કી કર્યું કે ભગવાનને ભોગ લગાવવાનો અને ભગવાનના નામનો જપ કરવાનો. બે વસ્તુ આપણે નક્કી કરી, બરાબર ને. ચોથા અધ્યાયમાં આવીએ. ચોથા અધ્યાયનો પણ એક બહુ સરસ શ્લોક છે. ગુરુની પાસે જઈને કેવી રીતે વર્તન કરવાનું એનો શ્લોક છે. બોલો ને. હા, ઓકે, તમે એ બોલો, તમને આવડતો હોય તો. પછી નથી આવડતું. કર્મ ફલ હેતુર્ભુ માર્તે સંગોસ્ત કરવાની. યસ, બહુ સરસ. અને પછી પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યતિ તે જ્ઞાનમ જ્ઞાનિનાસ્તત્વદર્શિના. હા, કેવી રીતે શું કરવાનું? પ્રણિપાતેન પ્રણામ કરવાના. પ્રણિપાતેન પરિપ્રશ્ન ક્વેશ્ચન પૂછવાના. ક્વેશ્ચન પૂછવાના. અને સેવયા સેવા, ડિવોશનલ સર્વિસ. ધેટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ને. સેવા કર્યા વગર તો મેવા મળે નહીં, બરાબર. સાચા મેવા જોઈતા હોય તો સેવા કરવી પડે. રાઈટ. ચાલો પછી પાંચમા અધ્યાય પર આવીએ. પાંચમા અધ્યાયનું નામ શું છે? કૃષ્ણ ભાવના ભાવિત કૃષ્ણ કર્મયોગ. બરાબર ને. તો એમાંનો કોઈ શ્લોક કોઈને યાદ છે?
પાંચમો અધ્યાય જે છે ઇમ્પોર્ટન્ટ લાસ્ટ શ્લોક ભોક્તારામ યજ્ઞ તપસા હા સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃત્યતિ. બરાબર ને? ભોક્તારામ પેલો બી છે ને, પરિત્રાણ એ સાધુ નામ વિનાશાય ચ દુષ્કૃતમ ધર્મ સંસ્થાપનાથાય સંભવામિ યુગે યુગે. વેરી ગુડ. ઓકે, ચાલો એના પછી છઠ્ઠા અધ્યાય પર આવી જઈએ. છઠ્ઠા અધ્યાયનો પણ 47મો છેલ્લો શ્લોક છે ને, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. કે જેમાં ભગવાન કહે છે બધી જ યોગની વિધિઓનું વર્ણન કર્યા પછી કહે છે યોગિનામ અપિ સર્વેષામ મદ્ગતેરંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ હે ને? કેવો શ્રદ્ધાથી મને ભજે છે. શ્રદ્ધાવાન ભજતે યો મામ. શ્રદ્ધાવાન જ્ઞાન તે નથી કીધું, કર્મ તે નથી કીધું, અષ્ટાંગ યોગ તે નથી કીધું, ધ્યાન તે નથી કીધું, માત્ર ભજતે. શ્રદ્ધાથી મને ભક્તિ કરે એને સૌથી ઉત્તમ યોગી ગણવામાં આવે છે. રાઈટ ને? સો દેટ ઇઝ ઓલ્સો વેરી વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આપણે બધાએ સમજવું જોઈએ. સાતમા અધ્યાયમાં આવીએ. સાતમા અધ્યાયના પણ ઘણા બધા ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. રાઈટ? અને જાત જાતના ને ભાત ભાતના એમાં જેને કહેવાય ને કે ઘણા લોકોના લાઇકિંગ ને લાઇકિંગ્સ હોય છે. ઇનફેક્ટ ઘણાને આ ગમે, ઘણાને પેલો ગમે. તમને કયો ગમે છે? સાતમા અધ્યાયમાં 14મો શ્લોક બી બહુ ફેમસ છે સાતમા અધ્યાયનો. દૈવી હેતા ગુણમયી મમ માયા દુરત્વયા બહુ અઘરી છે ને માયા એમની. આપણે બધાને બહુ ફસાવી રાખે છે, પણ છતાંય જો આપણે એમના શરણે જાશું તો આપણને ચોક્કસ પાર ઉતારી દેશે. મામ એવ એ પ્રપદ્યંતે, મારા શરણે આવશે. માયા મેતામ તરંતી તે. 15મો અને 16મો બી કન્ટિન્યુએશન મસ્ત છે. દુષ્કૃતો અને સુકૃતો. પછી હજી એક બહુ ઇમ્પોર્ટન્ટ છે, બહુ નામ જન્મ નામંતે જ્ઞાનવાનમ વાસુદેવ સર્વમિતિ મહાત્મા સુદુર્લભ. એને બહુ સરસ, બહુ સરસ. ચારુલતા માતાજી બહુ સરસ શ્લોક બોલ્યા. બહુ જ જન્મોના અંતે. રાઈટ ને? એન્ડ મેની મેની બર્થ. જયારે આપણે ભગવદ ગીતાને સાંભળવા બેસીએ તો સમજવાનું કે અનેક જન્મોના પુણ્ય ભેગા થઈ ગયા છે, ત્યારે ભગવદ ગીતાના શરણે આવ્યા છીએ. રાઈટ? અને ભગવાન આપણને એની ગેરંટી આપે છે. રાઈટ? પછી 9મો શ્લોક. 9મો શ્લોકમાં તો LIC શ્લોક હતો. 9મો અધ્યાય. હા, 9મો, સોરી. અનન્યાસ ચિંતયન્તો મામ યોજના પર્યુપાસતે તેષાં યુક્તાન યુક્તાનામ યોગક્ષેમં વહામ્યહમ. 8મા અધ્યાયનો 5મો શ્લોક પણ છે સારો એવો. અંતકાલે ચ મામેવ સન્મુક્ત કલેવરમ યપ્રયાતિ મદ્ભાવમ યાતિ નાસ્તિ સંશય. બહુ સરસ. પછી 8માનો 28મો વેદેશુ યજ્ઞેષુ તપસામ. હા, 9મા અધ્યાયનો 34મો શ્લોક. જે પહેલી જે લાઈન છે 2, એ ભગવાને 18મા અધ્યાયમાં પણ રિપીટ કરી છે. મન મના ભવ મતિ આજી મામ નમસ્કુરુ મામે વૈદ્યસી આત્માનમ આત્મપરાયણઃ. એ બી બહુ સરસ. ઓકે, 10મો અધ્યાય. ચાલો 10મા અધ્યાયનો તમારો ગમતો શ્લોક કયો? અહમ સર્વસ્ય મત્પરમ. 8મો શ્લોક. હા, અહમ સર્વસ્ય પ્રભવો મત્તઃ સર્વં પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુદ્ધા ભાવ સમાન્વિતા. બુદ્ધા કીધું છે ને? હા, બુદ્ધા ભાવ. એના તો 10મા અધ્યાયના 8, 9, 10, 11 ચતુશ્લોકી ગીતા. ચતુશ્લોકી ગીતા. વેરી ગુડ. ચાલો હવે 11મો અધ્યાય. 11મા અધ્યાયનો કયો શ્લોક ગમે છે તમને? નિમિત્ત માત્રમ ભવ સવ્યસાચી. હા, ઓકે. એ પણ બહુ સરસ સેન્ટેન્સ છે. હા, પણ એના આગળના શું સેન્ટેન્સ? આગળનું જો અનન્ય શક્ય અહમ એવં વિદ્યોર્જુન જ્ઞાતુ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુ ચ પરંતપ. પરંતપ. યસ, બહુ સરસ, બહુ સરસ. અદ્ભુત. હા, અને અર્જુન કહે છે ને, હું તમને પ્રણામ કરું છું ને, આઈ એક્સેપ્ટ યુ. અને પછી ચતુર્ભુજ રૂપ બતાવે છે ભગવાન. અને એના પરથી હવે આ 12મો અધ્યાય શરૂઆત થાય છે. એટલે બહુ સરસ તમે જે શ્લોક બોલ્યા એ પણ સરસ છે. અને 11મા અધ્યાયનો જે છેલ્લો શ્લોક છે ને, એ પણ બહુ સરસ છે.
મત કર્મ કુન મત પરમો મદ ભક્ત સંગવર્તિક નિર્વૈર સર્વભૂતેષુ યસ મામેતિ પાંડવ. બરાબર. તો આ રીતે આપણે 11 અધ્યાયનું પુનરાવર્તન કરવાનો એક નાનકડો પ્રયત્ન કર્યો. આપણે હવે 12મો અધ્યાય શરૂ કરીશું. 12મો અધ્યાય એમ બહુ નાનો છે, એકદમ 20 શ્લોકનો અધ્યાય અને ખૂબ જ ભક્તિનું જ્ઞાન આપે એવો અધ્યાય છે. એટલે ઘણા બધા લોકોનો પ્રિય અધ્યાય છે. કેમ તો કે ભક્તિ યોગ છે, પછી ધીમેથી કે એમાં સૌથી ઓછા શ્લોક છે, એટલે બહુ પ્રિય છે. તો ચારુલતા માતાજી, તમે બહુ સરસ આજે શ્લોક ગાયા, હે ને? વેરી નાઇસ. તો 4 ભાગ પાડેલા છે આ અધ્યાયના. પહેલા ભાગમાં અર્જુનની ઇન્ક્વાયરી છે કે ભગવાન તમે કેવા છો, વ્યક્તિવાદી છો કે નહીં? અને પછી ભગવાન જે છે 6 શ્લોકમાં જવાબ આપે છે કે હું સગુણ સાકાર છું કે નિર્ગુણ નિરાકાર છું, અથવા તો કયો રસ્તો સારો છે, સગુણ સાકાર વાળાનો કે બધા એવું વિચારે કે ના ભગવાન જેવી કોઈ વસ્તુ આકાર નથી ભગવાનને, એવું માનવા વાળાનો. રાઈટ? એટલે જેનામાં શ્રદ્ધા નથી એની તો વાત જ નથી. શ્રદ્ધા છે પણ 2 અલગ અલગ પ્રકારના ફાળિયા છે શ્રદ્ધામાં. એક ફાળિયો એટલે કે એક પ્રકારના લોકો કહે છે ભગવાનનું તો સરસ સગુણ સાકાર સ્વરૂપ છે, બીજા લોકો કહે છે ના ના ભગવાન તો નિર્ગુણ નિરાકાર છે, એમને કોઈ આકાર ના હોય. રાઈટ? તો એ 2 માંથી કોણ બેટર છે એ અર્જુન પૂછે છે. ભક્તિના પ્રગતિશીલ તબક્કા. અર્જુન કે ભગવાન સાચી ભક્તિ કેવી રીતે કરવી, તો કે આવી રીતે. ભગવાન એ ના થાય તો કે આવી રીતે. ભગવાન એ ના થાય તો કે આવી રીતે. ભગવાન એ ના થાય તો કે આવી રીતે. એમ સ્ટેપ બાય સ્ટેપ ભગવાન જે છે કહે છે. અને પછી 4 ભાગ. ચોથા ભાગમાં ભગવાન કૃષ્ણને પ્રિય એવા ગુણો કયા કયા છે કે જેનાથી આપણને ભક્તિ મળે, તો એ બહુ જરૂરી છે. કોઈએ સૂતા સૂતા ક્લાસ એટેન્ડ કરવો નહીં, એ આપણા ક્લાસની શું કહેવાય ડેકોરમ છે. તો બધાને મારી નમ્ર વિનંતી છે કે પ્લીઝ ટેક કેર. રાઈટ? we should be very careful. ચાલો. અર્જુન ઉવાચ એવં સતતયુક્તાયે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે યે ચાપ્યક્ષરમ અવ્યક્તમ તેષાં કે યોગ વિત્તમા. જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે. આ 2 માંથી પૂર્ણ કોને માનવા? જો આ ફોટામાં છે એ શું છે? ફોટો શેનો દેખાય છે આપ લોકોને? બ્રહ્મ તેજ. બ્રહ્મ તેજ. અને હજી થોડા આગળ જઈએ તો પછી ભગવાન. શ્યામ સુંદર દ્વિભુજ મુરલીધર સ્વરૂપ ભગવાનનું અત્યંત મનોહર. અર્જુન કે છે ભગવાન જે લોકો તમને માત્ર બ્રહ્મ સમજે છે કે બ્રહ્મ જ બધું છે અને બ્રહ્મમાંથી તમે ઉતરી આવો છો ને બધી અવતારો લઈને પાછા બ્રહ્મમાં ભળી જાઓ છો, તો એ બધા સારા કે પછી મારા જેવા કે જે એવું તમારા દ્વિભુજ સ્વરૂપ સાથે જે એકદમ લગાવ ધરાવે છે? રાઈટ? બહુ જ જેને કહેવાય એટેચમેન્ટ છે. અમે બધા સારા કે પેલા બધા સારા? રાઈટ? અર્જુન આપણા માટે પ્રશ્ન પૂછે છે. રાઈટ? અર્જુનને તો ખબર છે કે હું જ્યાં લાગેલો છું ને એ જગ્યા જ બરાબર છે, બટ અર્જુન આપણા બધા માટે બહુ દયા ધરાવે છે, એટલા માટે પૂછી રહ્યા છે. અર્જુન આ પ્રશ્ન કેમ પૂછે છે કે ભાઈ કયા સારા, અવ્યક્ત સારા કે વ્યક્ત સારા? જેમને ભગવાનને સરસ મજાની ભગવાનનો ફોટો હોય કે મૂર્તિ હોય એની પૂજા કરીને સરસ ભગવાનની ભક્તિ કરે સારા? કે પછી જે લોકો એવું વિચારે કે ના ના ભગવાનનું ચિત્ર બિત્ર હોવું જ ના જોઈએ, હોય જ નહીં, ભગવાન કઈ થોડા આવડા નાના એમાં આકૃતિમાં સમાય એટલે ભગવાનને કોઈ આકૃતિ નથી, એવું માનવા વાળા સારા? કેમ અર્જુન આ પ્રશ્ન પૂછે છે? કોણ જવાબ આપી શકશે? ચાલો, લેટ અસ હેવ અ ટ્રાય. તમારે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો વિલાસ પ્રભુ. મે આઈ ટ્રાય? પ્લીઝ ટ્રાય. એકચ્યુઅલી અર્જુન ભગવાનને એટલા આપણા માટે પૂછે છે બેઝિકલી, અને આપણા એમના દ્વારા પૂછીને આપણને ઈઝી કયો રસ્તો છે એ ઈઝી બતાવવા માટે ભગવાન પાસેથી જવાબ એ કરે છે. એટલે બેઝિકલી આપણા માટે
કયો રસ્તો ઈઝી છે અને જલ્દી યુ કેન અચીવ વિથ ધેટ વે. બેઝિકલી બંને રસ્તા સારા જ છે, પણ ઇઝીએસ્ટ વે કયો છે ભગવાન પાસેથી કેવડાવવા માટે એક પ્રશ્ન પૂછે છે. ઓકે, ગુડ ગુડ. ચાલો બોલો, બીજા કોઈને કઈ એટેમ્પ્ટ કરવો છે? હરે કૃષ્ણ. ભાઈ ક્લાસ એટેન્ડ કરતા કરતા તમે મોબાઈલ પર વાત ના કરો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચાલો બોલો, અર્જુન કેમ આ પ્રશ્ન પૂછે છે? કોણ કહેશે? હજી કોઈ બીજો એટેમ્પ્ટ પણ થઈ શકે ને? વિલાસ પ્રભુએ જેવી રીતે એટેમ્પ્ટ કર્યો એવું કંઈક તમે પણ વિચારી શકો. કોઈ નથી વિચારતું? કોઈને જવાબ બીજો કઈ આઈડિયા આવતો નથી? ચાલો ચાલો, 1 2 3 4 5, ટાઈમ ઓવર. બરાબર. ચાલો, છેલ્લા અધ્યાયમાં કહેવાની ભૂલ કરી નાખી, નહીં તો કહેવાનું હતું. અર્જુને હમણાં જ શું જોયું? વિશ્વરૂપ દર્શન કર્યા. વિશ્વરૂપ દર્શન કર્યા. વિશ્વરૂપ જે છે એ આમ જોવા જાવ તો ભગવાનનું કેવું રૂપ ગણાય છે? સગુણ સાકાર હતું. આ વિશ્વરૂપ પછી કયું સ્વરૂપ જોયું? ચતુર્ભુજ નારાયણ અને દ્વિભુજ ને પછી દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર. હા, તો કયું રૂપ જોવાથી અર્જુનને અસ્વસ્થતા થઈ? વિશ્વરૂપ જોવાથી મતલબ અસ્વસ્થ થઈ ગયા, સ્વસ્થ થઈ ગયા. રાઈટ. પછી 400 રિક્વેસ્ટ કરી અને પછી એના પછી 200 ફોર્મ માં એટલે શાંત થયા. મેડિટેટિવ ફોર્મ. હા, તો એ બે રૂપ એને જોયા. એકચ્યુઅલી જે વિશ્વરૂપ છે એમાં એને શું કીધું કે ભગવાન તમારો અંત નથી દેખાતો, શરૂઆત નથી દેખાતી, મધ્ય નથી દેખાતો. એટલે વિશ્વરૂપ આમ રીતે એક રીતે જોવા જાવ તો અવ્યક્ત સ્વરૂપ જેવું છે, જેને જોઈને અર્જુન જેવા મહારથી વ્યક્તિ પણ હાફળા ફાફડા થઈ ગયા છે. રાઈટ. એટલે આમ જોવા જાવ તો એને એ સ્વરૂપ જોયું, વિશ્વરૂપ, અને પછી તરત એને બહુ જ, જેને કહેવાય ને કે અનકમ્ફર્ટેબલ થઈ ગયા. એમને બહુ જ એને કહેવાય ને અવાસ્તવિક લાગ્યું અને એના કારણે પોતાને બહુ જ તકલીફ પડી. એટલે અર્જુને એમને પોતાને પાછું વિભૂત સ્વરૂપ બતાવવાનું કહ્યું. એટલે એમને થયું કે પેલા લોકો કે જે લોકો ભગવાનને નિર્ગુણ નિરાકાર માને છે એ લોકો પણ ભગવાનનું સ્વરૂપ નહીં જોઈ શકતા હોય, કારણ કે એનો શરૂઆત મધ્ય અંત કશું ના હોય. એવું આ બધા નિર્ગુણ નિરાકાર વાળા બી કે ભગવાનનું તો કઈ તમે આટલા લિમિટમાં કેમ બાંધી દો છો, 6 ફૂટના લિમિટમાં. રાઈટ. તમે એમને કોઈ લિમિટ ના હોવી જોઈએ. એટલે જેવું વિશ્વરૂપ છે, વિશ્વરૂપને પણ લિમિટ ના હોય. રાઈટ. તો અર્જુન જે છે એ એવું વિચારે છે કે આ નિરાકારવાદીઓ સારા, કે જે લાઈક આ વિશ્વરૂપ જોતા જેવું આપણને થાય છે અનુભવ, એવો અનુભવ કરવા વાળા સારા, કે મને કેવો પછી શાંતિને હૈયે ટાઢક થઈ જયારે એમનું દ્વિભુજ સ્વરૂપ જોયું ત્યારે, તો હું સારો, કોણ સારું? એટલા માટે પણ પૂછે છે અર્જુન. રાઈટ. પહેલી વાત તો ખરી કે ચલો એને જાણવું છે કે સાચું કયું છે આપણા બધા માટે, પણ રિસન્ટ એનો જે એક્સપિરિયન્સ છે એ એક્સપિરિયન્સમાં એને અવ્યક્ત એટલે કે નિરાકારવાદી નો પણ એક્સપિરિયન્સ લીધો અને સગુણ સાકાર ઉપાસક હોય એનો પણ એક્સપિરિયન્સ લીધો. એટલે હી વોન્ટેડ ટુ નો વિચ ઇઝ બે. પ્રભુજી, અને વિશ્વરૂપને અવ્યક્ત ગણવાનું પ્રભુજી? અવ્યક્ત કરતા નિરાકારની નજીક કહી શકાય, કારણ કે વિશ્વરૂપ જો આપણે ભાગવતમમાં પણ ચર્ચા કરી હતી કે વિશ્વરૂપને ભગવાનના અવતાર સ્વરૂપ ગણવામાં આવતું નથી. રાઈટ. ઇટ ઇઝ અ ટેમ્પરરી ફોર્મ અને ભૌતિક ફોર્મ છે ભગવાનનું. એ ભૌતિક આકાર જેવું ગણી શકાય. એટલે મીન્સ કે પરમેનન્ટલી એ સ્વરૂપે ભગવાન રહેતા નથી અને એનો પણ આદિ અંત અને મધ્ય નથી. અર્જુને જ કીધું છે. રાઈટ. એટલે આમ જોવા જાવ તો લિમિટલેસ છે, એને કોઈ લિમિટ નથી, ચારે બાજુ ફેલાયેલું. કોઈ પણ આમ જેને કહેવાય ને કે ફિક્સ આકાર વાળું કેવું ન કહી શકાય. રાઈટ. એટલે ઇટ ઇઝ મોર નિયર ટુ ધોઝ who cannot believe કે ભગવાનને ખરેખર સ્વરૂપ હોઈ શકે. એવા લોકો માટે વિશ્વરૂપ જરૂરી છે. એવું લખ્યું પણ છે પ્રભુપાદે કે જે લોકો ખરેખર ભગવાનના સુંદર શ્યામ સુંદર મુરલીધર સ્વરૂપને સ્વીકારી નથી શકતા, અથવા તો ઇવન ચતુર્ભુજ સ્વરૂપને પણ સ્વીકારી નથી શકતા,
એવા લોકો માટે જે આધ્યાત્મિકતામાં હજી પાપા પગલી ભરી રહ્યા હોય, શરૂઆત કરતા હોય, એ લોકો મોટું મોટું જોઈને ઇમ્પ્રેસ થવા માંગતા હોય, એટલે એ લોકો માટે વિશ્વરૂપ ઇઝ ઓકે, બટ સ્ટીલ ઇટ ઇઝ નોટ. સાકાર જે ઉપાસના જે છે એ ઉપાસનામાં વિશ્વરૂપને બિલકુલ નથી ગણવામાં આવતું. નો બડી હુ ઇઝ એવર વિલિંગ ટુ પ્રભુજી દિવ્ય ચક્ષુ પણ જોઈએ ને એના માટે, તો દિવ્ય ચક્ષુ પણ જોઈએ ને બાપુજી. દિવ્ય ચક્ષુ પણ જોઈએ, અને જેના પણ થોડીક પણ ડિવોશનલ સર્વિસ હોય, ભક્તિમય સેવા હોય, એ કદી વિશ્વરૂપમાં એને લાગવું ના જોઈએ. રાઈટ? પ્રભુપાદ બહુ જ ક્લિયરલી લખે પણ છે અને કહે છે પણ ખરા એમના લેક્ચર્સમાં, જે ખરેખર ભક્તિ માર્ગમાં આગળ વધવા માટે એમના માટે વિશ્વરૂપ છે નહીં. ઇટ ઇઝ નોટ ફોર ધેમ. એ લોકો જેને બાહ્ય રીતે મોટું મોટું ઇમ્પ્રેસ થવું આ તે એના માટે છે, ધેટ્સ ઓકે. જેને શરૂઆત જ નથી કરી ભક્તિમય સેવાની, ભગવાનના નામનો ટેસ્ટ નથી લીધો, જેને ભગવાનના રૂપ ગુણ લીલા વિશે ક્યાંય મળ્યું નથી, એટલે આમ કહી શકાય કે ઓલમોસ્ટ નિર્ગુણ નિરાકારવાદી લોકો જેવા કહી શકાય. એને જોઈને ફફડે એવા, પણ એને કોઈ દિવસ એના પ્રત્યે શાંત, દાસ્ય, સાખ્ય, વાત્સલ્ય, માધુર્ય અથવા તો બીજા 7 ઉપરસો વડે ભગવાન સાથે સંકળાવવાનો જેને ક્યારેય પ્રયાસ ના કર્યો એના માટે છે. એટલા માટે અર્જુન પ્રશ્ન પૂછે છે કે મેં તો તમારા બંને રૂપ જોયા, આમ જોવા જાવ તો બરાબર, અને વિશ્વરૂપ તો મને ઓલમોસ્ટ એવું જ નિર્ગુણ નિરાકાર જેવું જ લાગ્યું, અને મને તો ઉલટો ભય થઈ ગયો એનાથી. ને પછી તમારું જયારે ચતુર્ભુજ દ્વિભુજ સ્વરૂપ જોયું તો મને આનંદ થયો. તો હું સાચો છું કે મને જે આનંદ થયો એ સાચો આનંદ છે, કે પછી મારામાં કંઈક ખામી છે, કે મારી જે પ્રોસેસ, જે મેં પ્રક્રિયા લીધી છે એ પ્રક્રિયા ખોટી છે? એટલે એના દ્વારા, એક્ઝામ્પલ દ્વારા આપણા માટે પણ પૂછી લેવામાં આવ્યું છે. સો ધીસ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ, કે એકાએક વિશ્વરૂપ પછી કેમ આ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. તો વિશ્વરૂપ દરમિયાન એના પછીના રૂપો જોયા પછી અર્જુનને થોડાક જ સમયમાં બંને પ્રકારની પ્રક્રિયાઓનું પ્રોસેસમાંથી પસાર થવાનો લાભ મળ્યો. ઓલમોસ્ટ નિર્ગુણ નિરાકાર અને સગુણ સાકાર. રાઈટ? એટલા માટે પૂછી રહ્યો છે, આપણા બધા માટે પૂછી રહ્યો છે. અહીંયા આગળ જે દ્રશ્ય છે ચૈતન્ય મહાપ્રભુની ઘટનામાં, જીવનની ઘટનામાંથી કાશીમાં, રાઈટ? આઈ થિંક પ્રકાશાનંદ સરસ્વતી ને, આઈ થિંક હી ઓનલી, આઈ નીડ ટુ કન્ફર્મ ધ નેમ. પણ મેઇનલી જે માયાવાદીઓ અથવા તો અદ્વૈતવાદીઓ જે એવું માને કે ભગવાન જે છે નિર્ગુણ નિરાકાર છે ને આપણે એમાં ભળી જવાનું હોય, એવા 10,000 સંન્યાસીઓના હેડ જે છે એ જ્યારે ચૈતન્ય મહાપ્રભુની ઉપહાસ કરે છે, એમને બધાને જયારે જમવા એક જગ્યાએ બોલાવે છે, ત્યારે જયારે એમને લેવા આવે છે, અને ચૈતન્ય મહાપ્રભુ તો અંદર નથી જતા કે હું તો તમારા બધા કરતા નીચો છું એમ કરીને બહાર ચોકડીમાં પગ ધોવાની જગ્યાએ જે બેસી જાય છે, અને પછી એમને લેવા આવે છે, જસ્ટ એમને ટચ કરે છે ને એમને રિયલાઇઝ થાય છે ઓ માય ગોડ. અને પછી પહેલા તો ચૈતન્ય મહાપ્રભુ કશું બોલતા નથી, તમે બોલો ને હું સાંભળું, કે મને તું તો મૂર્ખ છું એમ કરીને. અને પછી જયારે એ કહે છે કે ના તમે બોલો ને, કે ક્યારનું તમે કઈ બોલતા નથી, કે હું બોલું છું એ જ સાંભળ્યા કરો છો, ત્યારે કહે છે કે જો તમને ખરેખર ફ્રેન્કલી જો તમે સાંભળવા માંગતા હો તો કહું, પછી તમે એવું નહીં લાગે ને કે આ કેમ આવું બોલે છે, ના કે અમે સાંભળીશું, તમે બોલો. ત્યારે કહે છે કે જે કંઈ પણ વ્યાખ્યા તમે કરો છો ભગવાનની એ તદ્દન ખોટી છે. રાઈટ? તમે જે અર્થઘટન કરો છો વેદાંત સૂત્રોનું એ ખોટું છે. રાઈટ? શંકરાચાર્યજી જે આપી ગયા છે, પણ એ અદ્વૈતવાદ જે છે એ અપૂર્ણ છે. કે કારણ કે ચૈતન્ય મહાપ્રભુ પોતે ભગવાન શ્રી કૃષ્ણનો સાક્ષાત અવતાર હતા ને, એટલે દેન પછી એ ઓહો આ તો શું વાત કરે છે. ઇનફેક્ટ શરૂઆત તો એવી રીતે કરે છે કે એમને કહે છે કે તમે કેમ આ કીર્તન હરે કૃષ્ણ કરીને આખો કાશીને ગાંડું કરી મૂક્યું છે. કારણ કે એ જ્યાં આગળથી પણ જતા ને ચૈતન્ય મહાપ્રભુ, પાછળ હજારોની મેદની કીર્તન કરવામાં લાગી જતી, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ખુદ ભગવાન જયારે ભક્તના સ્વાંગમાં હોય તો કોને અસર ના થાય? ઇવન જયારે ઝારખંડના જંગલોમાંથી પસાર થતા હતા ત્યારે હિંસક પ્રાણીઓ, વાઘ, ચિત્તા જેવા પ્રાણીઓ પણ કીર્તન કરતા હતા. રાઈટ? તો મનુષ્યોને અસર ના થાય એવું બને? તો એમને કહે છે તમે આ બધું કેમ કરો છો? તો કે મારા ગુરુએ જાણ્યું કે હું બહુ મૂર્ખ છું, મને બહુ બુદ્ધિ નથી, એટલા માટે મને કીધું કે તું ભગવાનનું નામ લે, એટલા માટે હું આમ કરું છું. એવી કરીને ચાલુ કર્યું. તમે જુઓ કેવી સરસ રીતે નમ્રતાથી નીચેથી ચાલુ કરે છે, અને પછી એક પછી એક શ્લોકો કડકડાટ અને બધું જવાબો આપે છે.
ઇમિડિયેટલી સરેન્ડર. 10,000 સંન્યાસીઓના હેડ અને એ સાથે એમના બધા શિષ્યો જે છે ચૈતન્ય મહાપ્રભુને સરેન્ડર થઈ જાય છે અને બધા જ જે છે હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તનમાં અને જપમાં લાગી જાય છે. અને ચૈતન્ય મહાપ્રભુ સમજાવે છે કે ભગવાન નિર્ગુણ નિરાકાર નથી. ધીસ ઇઝ અ સેન્સલેસ પ્રોપોઝિશન, રાઈટ? આપ આજે જે વાત કરો છો એ તદ્દન ખોટી વાત છે, રાઈટ? અને એ કરવાથી લોકોનું આયુષ્ય, લોકોનું મનુષ્ય જીવન એળે જાય છે અને ત્યારે એસ્ટાબ્લિશ કરે છે આ પરમ વિજય તે શ્રી કૃષ્ણ સંકીર્તનમ, રાઈટ? જે રીતે એમના શિક્ષાષ્ટકમમાં આવે છે, નામ નામકારી બહુધા નિજ સર્વશક્તિ, રાઈટ? એમ કરીને આગળ. એનીવે, લેટ્સ મૂવ ફોરવર્ડ. સો અર્જુન એટલા માટે આ પ્રશ્ન પૂછે છે. શ્રી ભગવાન ઉવાચ મય્યાવેશ્ય મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પ્રયોપેતાસ્તે મે યુક્ત તમામતા. અહીંયા ઇસ્કોનનું ચિત્ર છે, તમે જોઈ રહ્યા છો. ઇસ્કોનના મંદિરોમાં જે હાઈ ક્લાસ, ફર્સ્ટ ક્લાસ જે ભગવાનને આરાધના કરવામાં આવે છે, ઓ માય ગોડ, અમેઝિંગ. પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ કહેતા કે 6 થી 8 બ્રહ્મચારીઓ સવારના 2:30 વાગ્યાથી લઈને રાતના 11 વાગ્યા સુધી લાગેલા રહે ત્યારે શ્રી રાધા ગોવિંદ જે છે એમની સેવા આરાધના થઈ શકે છે. અધરવાઇઝ ઇટ્સ નોટ પોસિબલ. એમને કેટલી વાર 6 થી 8 વખત એમને ભોગ લગાવવાના હોય, અલગ અલગ ગરમ ગરમ, રાઈટ? એમને શૃંગાર કરવાનો, એમની આરતી કરવાની, એમની સામે કીર્તન કરવાનું, સો મચ ઓફ એફર્ટ, રાઈટ? તો ભગવાન કહે છે કે મનુષ્યો જે મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે, અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. પહેલો જ સીધો ને સટ જવાબ આપી દીધો છે, રાઈટ? આમે નહીં, આમ કોઈ દૂધ દહીંમાં પગ રાખ્યો જ નથી ભગવાને. કન્ફ્યુઝ થવું જ ના જોઈએ ને કોઈ તમને કન્ફ્યુઝ કરે તો તમારે એને ક્લિયર કરી દેવો જોઈએ, રાઈટ? બહુ જ ક્લિયર છે. ઘણા લોકો કે અમારા ધર્મમાં આમ કીધું છે ને ભગવાન આવા છે ને તેવા. તમે ભગવદ ગીતા ખોલો, ભગવાનનો પ્રેમ પત્ર ખોલો, શ્રદ્ધયા પર્યોપેતાસ્તે તેમે યુક્ત તમામતા, તેમે યુક્ત તમામતા, બરાબર? એ બેસ્ટ છે. ભગવાને કહી દીધું મતા, મારો મત છે, ધીસ ઇઝ માય ઓપિનિયન, દે આર બેસ્ટ. સ્વીકારવું હોય તો સ્વીકારો, ના સ્વીકારવું હોય તો કાંઈ નહીં, રાઈટ? આગળ. હા, મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા વચ્ચે શું તફાવત છે? ચાલો, આજે તો પ્રશ્નો બધા બહુ છે તો મહેરબાની કરીને જરા સ્પીડ રાખજો. મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા વચ્ચેનો તફાવત કોણ કહેશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. બોલો બોલો વિલાસ. મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા એટલે એમાં પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હોય અને એની સાક્ષાત ભગવાન પોતે છે એ રીતે આ ટ્રીટ કરે. એમ તમે જે આપણે જે રીતે કીધું કે ઇસ્કોનના બધા ટેમ્પલ્સમાં સવારથી લઈને રાત સુધી બધી જે પૂજા અને એ બધી વિધિ જે કરવામાં આવે એ બીકોઝ ઓફ વિગ્રહ પૂજામાં આવે. અને મૂર્તિ પૂજામાં પ્રાણ પ્રતિષ્ઠા નહીં હોય પણ આપણે એમ કહી શકીએ કે મૂર્તિ આપણે ઘરે જે હોય એ બી મૂર્તિ પૂજા કહી શકીએ. વી કેન મેડિટેટ ઓન મૂર્તિ બટ એમાં પ્રાણ પ્રતિષ્ઠા નહીં હોય. દેટ ઇઝ ધ મેઇન ડિફરન્સ. અને મૂર્તિ કેન બી એનીબડી. ધારો કે આ સ્ટેચ્યુ હોય, આ આંબેડકર હોય કે આ ગાંધીજી, એ બધા મૂર્તિ એટલે સ્ટેચ્યુ લગાવે એ વિધાઉટ પ્રાણ પ્રતિષ્ઠા. ઇન શોર્ટ, ઇટ્સ ઓકે પ્રભુ, કરેક્ટ મી રોંગ. ગુડ પ્રભુ, ગુડ એટેમ્પ્ટ. અને યસ, આપણે 5 સુધી ગણી લીધું છે એટલે બીજા કોઈ ટ્રાય માટે આપણે સમય નહીં આપી શકીએ. પણ યસ, નામાનિષ્ઠા પ્રભુજી જે ઉદાહરણ આપે છે કે દાખલા તરીકે દરેક ગામમાં સૌથી જે મેઇન રસ્તો હોય એનું નામ શું હોય તો કે એમજી રોડ, મહાત્મા ગાંધી રોડ. દરેક શહેરમાં ને ગામમાં હોય. અને ગાંધીજીની પૂતળું ના મૂક્યું હોય એવું ગામ કે શહેર નહીં હોતું ભારતમાં તો. અને પછી આપણે એકલા ગાંધીજીને નથી કહેતા, એવા ઘણા બધા આપણે તો હવે તો આચાર થઈ ગયો છે, ઘણા બધાના પૂતળા મૂકી દેવામાં આવે. અને મૂર્તિ પૂજા એટલે કે પૂતળા પૂજા જેને કહેવામાં આવે, રાઈટ? એટલે એને મૂકે અને આખું વર્ષ ત્યાં આગળ પક્ષીઓ એ પૂતળા ઉપર બેસીને ચરક પાડતા હોય. અને ગાંધી જયંતિ આવે એ દિવસે સવારમાં કાં તો આગલા દિવસે સાંજે પેલા સફાઈ વર્કરો આવી બ્રશ મારી ખટાખટ એકદમ બધી ચરક સાફ કરી નાખે. કોઈક એક જણ આવીને ચશ્મા પહેરાવી દે ગાંધીજીને, કોઈક હાથમાં ડંગોરો મૂકી દે,
રાઈટ. અને પછી બીજા દિવસે સવારે નેતા આવી થોડા પેલા ફોટાવાળાને બોલાવીને હાર પહેરાવી દે, તાલીઓ પાડી દે, અને થોડી વાર સાંજ પડી નથી કે કોઈક ચશ્મા લઈ ગયું, કોઈક દંડો લઈ ગયું, અને પક્ષીઓ પછી આખું વર્ષ પાછો પોતાનો બિઝનેસ ચાલુ કરી દે ત્યાં આગળ. રાઈટ. That is what it is, and that has been very prominent in our country. Not in our country, in all the countries. Right. That is what is called Putla Puja, Samurti Puja. Right. બાકી વિગ્રહ પૂજા એટલે શું? વિગ્રહ અથવા આર્ચા વિગ્રહ જેને કહેવાય છે, એમાં ભગવાન સાક્ષાત આર્ચા સ્વરૂપે અવતરણ પામે છે. રાઈટ. પ્રભુપાદ કહે છે કે મંદિરમાં રહેલા જે ભગવાનની મૂર્તિ છે એને પથ્થર, લાકડું કે ધાતુ એ ગણે એ બધા જે કહેવાય કે એમની બુદ્ધિ મેઘા ઓછી છે. રાઈટ. સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ કૃપા કરીને એ મૂર્તિ સ્વરૂપે આવ્યા છે. That's how the conviction is. અને એની કેવી સેવા થાય જે આપણે વાત થઈ છે. રાઈટ. 24/7. હા, કે ભગવાન છે જ એમાં સાક્ષાત. 8 જણા લાગેલા રહે. તમે વિચારો કેટલું કામ. રાધા ગોવિંદ તમારે યજન કરવું એટલે ઇટ્સ નોટ અ સ્મોલ થિંગ. હા, ઇટ્સ વેરી હાઈ કમિટમેન્ટ જોબ. જેનું પણ માઇક ચાલુ હોય પ્લીઝ ટેક કેર. તો જે લોકો મૂર્તિ પૂજામાં માને છે અને જે લોકો ખરેખર વિગ્રહ સમજીને ભગવાનનો આર્ચા વિગ્રહ સમજીને પૂજા કરે છે, એમાં આસમાન જમીનનો ફેર છે. નારદજીએ નારદ પંચરાત્ર કરીને એક આખું પુસ્તક આપ્યું. એમાં સ્પેશિયલ ગાઈડલાઈન આપી છે જેના અનુસાર અત્યારે ઇસ્કોનના ટેમ્પલ્સનું હાઈ સ્ટાન્ડર્ડમાં બધું થાય છે યજન પૂજન. કે કેવી રીતે ભગવાનને ઉઠાડવા, કેટલા વાગે ઉઠાડવા, ક્યારે, શું કામ ઉઠાડવા, શું કામ ઊંઘાડવા, કેવી રીતે ઊંઘાડવા, ક્યારે ઊંઘાડવા. Right. Everything is very much systematically described and it is followed also as per that. Right. Very, very clear. અને then જ્યારે બેઠા હોય તો એના કમાડ ઉગાડી નાખે. રાઈટ. આપણી અંદરની જે વાતો હોય આપણને ઓટોમેટિકલી એમ લાગે કે ના, મારી વાતો સાંભળી રહ્યા છે, અથવા તો મને સોલ્યુશન મળી રહ્યું છે, અથવા તો દિશા મળી રહી છે. રાઈટ. ધેટ હેપન્સ. આટલા બધા 6.5 લાખ લોકો આ કોર્સમાં જોડાયા એ કઈ નાની વાત છે? હે? અને હજી પણ મંથ આફ્ટર મંથ આ ચાલ્યા કરે છે કોર્સ. હાઉ? ઓનલી બીકોઝ શ્રી રાધા ગોવિંદ ઇઝ વેરી એક્ટિવ. એમને ક્લિયર છે કે આ ભગવદ્ ગીતાનો સંદેશ ગામે ગામે, ઘરે ઘરે, વ્યક્તિએ પહોંચવો જોઈએ. ધેટ ઇઝ ધ પાવર ઓફ ડીટી વર્શિપ. ડીટી વર્શિપ. શરદજીના કઈ કેવું છે? પ્રભુજી હરે કૃષ્ણ. પ્રભુજી શરદજી, ટાઈમ મેં પૂછ્યો ત્યારે હા પ્રભુજી, એને સ્વરૂપ કહી શકાય? એને સ્વરૂપ, શેને સ્વરૂપ કહી શકાય કે નહીં? એ મૂર્તિ જે છે એને સ્વરૂપ કહી શકાય? ભગવાનનું સ્વરૂપ હોય છે ને. હા, ઇટ્સ સ્વરૂપ. તમે ઘરે મૂર્તિ હોય, ફોટો હોય, જે કંઈ પણ હોય, દેટ ઇઝ અ સ્વરૂપ ઓનલી. એટલે ભગવાન જે છે સ્વરૂપ ધરાવે છે. બરાબર. આપણને સ્વરૂપ છે તો ભગવાનને પણ સ્વરૂપ છે. રાઈટ. ઓકે. યસ, સ્વરૂપ કહી શકાય. હરે કૃષ્ણ. તો જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરી, હવે આ બીજા લોકોની વાત છે કે એ લોકો જે પૂજા કરે છે ઇન્દ્રિયા પુનિતિ પર છે, સર્વવ્યાપી છે, અચિંત્ય છે, અપરિવર્તની છે, અચળ છે, સ્થિર છે, સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. છેલ્લે. રાઈટ. આ કેસમાં શું કીધું? છેલ્લે મને પ્રાપ્ત કરે છે. રાઈટ. બહુ બધું કરે છે કામ. જુઓ એ લોકો શું નથી કરતા. ઇન્દ્રિયોને સંયમ કરે છે. તમે એમને આપો ખાવાનું તો બધું ભેગું કરી દે. રોટલી, દાળ, ભાત, શાક, શીરો, ખાટું, મીઠું, તીખું બધું ભેગું કરીને ખાય. કેમ? તો કે ઇન્દ્રિયો કંટ્રોલ કરવી પડે. બરાબર ને? એ લોકો એવો પ્રયત્ન કરે. પછી સૌ પ્રત્યે સંભાવ ને. હા, અને આ કઈ ખોટું નથી. સાંભળવામાં તમે વિચારો તો બધું સારું જ લાગે. અવ્યક્તની પૂજા. હું કોઈ વ્યક્તમાં માનતો નથી. ભગવાન વ્યક્ત હોય જ ના શકે. બરાબર. અને આંખો બંધ કરીને ભગવાન શું છે? તો કે ભગવાન તેજ છે. ભગવાન શું છે? તો કે ભગવાન જ્ઞાન છે. ભગવાન શું છે? તો કે ભગવાન આનંદ છે. ભગવાન શું છે? તો કે ભગવાન શક્તિ છે. અરે ભાઈ, આ બધા તો જે શક્તિમાનની શક્તિ હોય, જ્ઞાનવાનની જ્ઞાન હોય, બરાબર, તેજવાનનું તેજ હોય, તો there must be somebody who owns all these things, right? These must be the attributes. Who somebody must be owning that attributes. પણ ના, એવું નહીં વિચારે. હા, અને સર્વના કલ્યાણમાં. કલ્યાણ તો કે હું બધાનું કરું, રાઈટ, પણ છેવટે મને પામે છે. એટલે એ લોકો પણ અલ્ટિમેટલી પામી શકે છે. રાઈટ. બીકોઝ that stage is also quite high. કે એટલીસ્ટ ખબર છે કે જીવનમાં કાંઈક તો કરવાનું છે. નહીં તો 99% લોકો તો એવું વિચારતા જ નથી કે મનુષ્ય જન્મ જે છે પ્રાણીઓ, પશુઓ,
પ્રાણીઓ પક્ષીઓ જલચર સ્થળચર કરતા અલગ છે એવું વિચારે, એટલીસ્ટ એ લોકો વિચારે છે. સો દે આર સ્લાઇટલી બેટર, યુ નો. પણ ભગવાન કહે છે પણ આ પણ બહુ મોટો છે. ક્લેશો અધિકતરસ્તે સામ અવ્યક્તા સક્ત ચેતસામ અવ્યક્તા હિ ગતિર દુઃખમ દેહવદ્રીર વાપ્યતે. પણ આ રસ્તો છે ને ક્લેશો અધિકતરસ્તે સામ, બહુ જ કષ્ટ છે આ રસ્તા ઉપર. અવ્યક્તા હિ ગતિર દુઃખમ, બહુ દુઃખ છે આ રસ્તા ઉપર. કેમ? દેહવદ્રીર વાપ્યતે, દેહધારીઓ માટે. કારણ કે આપણે બધા દેહધારી છીએ, રાઈટ? આપણને આવો આ દેહ મળ્યો છે, હાથ પગ આંખો નાક મોં વાળો આ દેહ મળ્યો છે, હે ને? તો આપણા માટે આકૃતિ વગરના ભગવાનની કલ્પના કરવી એ શક્ય જ નથી, રાઈટ? ભગવાને એને બે તકલીફ બતાવી છે, ક્લેશ બહુ છે અને દુઃખ બહુ છે, રાઈટ? આ રસ્તા ઉપર કોઈ એમ કે મારે ભગવાનને સ્વરૂપ સાથે નથી માનવા, હારું ભાઈ ના માનતો, પણ તને કહી દીધું છે કે જે રસ્તે જાય છે એ રસ્તો બહુ અઘરો છે ભાઈ. પછી નાઉ યુ ડિસાઇડ. સાક્ષાત શ્રી કૃષ્ણ કહે છે કે આ રસ્તે મારી પાસે આવો તો બહુ સહેલો છે, સરળ છે, તમને શાંતિ મજા રહેશે, રાઈટ? પછી કે આ બાજુ ફરીને આવો, અંતે તો મારી જોડે જ આવશો. પણ એ રસ્તા ઉપર છે ને આ ચોમાસાના ખાડા બહુ પડ્યા છે. તમને કોઈ આવું કહે છતાંય તમે એ ખાડા ઉપર રસ્તે આવો તો પછી એ ભગવદ ગીતા જ્યાં સુધી ના ખોલી હોય ને ત્યાં સુધી બરાબર છે. ખોલ્યા પછી કોઈ એવું કે ભગવાન નિર્ગુણ નિરાકાર છે. યે તુ સર્વાણી કર્માણી મયી સંન્યસ્ય મત્પરા અનન્યેનૈવ યોગેન મામ ધ્યાયંત ઉપાસતે તેષામહં સમૃદ્ધર્તા મૃત્યુ સંસાર સાગરાત ભવામી ન ચિરાત પાર્થ મય્યાવેશિત ચેતસામ. જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારા મારફત કરીને અનન્યેનૈવ યોગેન, અવિચળ ભાવે ભક્તિ કરતા કરતા, મામ ધ્યાયંત ઉપાસતે, મારામાં ધ્યાન સ્થિર કરીને મારી ઉપાસના કરવામાં લાગેલા રહે છે. તેસામ અહમ સમૃદ્ધર્તા. તેસામ એટલે તે બધાનું, અહમ એટલે કે હું પોતે, સમૃદ્ધર્તા એટલે ઉદ્ધાર કરું છું. ક્યાંથી? મૃત્યુ સંસાર સાગરાત. કેવું સરસ ઇસ્કોનના ભક્તોના જે પેઇન્ટિંગ્સ છે ને એમાં એમની ભક્તિ છે ને કેવાય ખોબે ખોબે ભરીને ભરેલી છે એમની ભક્તિ. કેન યુ સી વોટ અ ગ્રેટ પિક્ચર? ભગવાન આવે છે એવું નથી, પોતે પાછા નીચા નમીને એમનો હાથ લાંબો કરીને બચાવે છે. આ શ્લોકનો ભાવાર્થ જયારે કરતા હતા એક ભક્ત, તો એમને આનો ભાવાર્થ લખ્યો કે ભગવાને લખ્યું કે ભગવાને કીધું કે હું પોતે આવીને ઉદ્ધાર કરું છું. પછી એમને લાગ્યું કે ના ના, ભગવાન તો બહુ બિઝી હોય ને, આટલા બધા બ્રહ્માંડો ચલાવવાના હોય તો ભગવાનને ટાઈમ ના હોય, એટલે એ જે છે એ એની ઉપર 2 ચેક્કા લગાવી દે છે, રાઈટ? કે ના ના, ભગવાન પોતે ના આવે, કોઈકને મોકલે, એમના પાર્ષદને કે કોઈને મોકલે. અને પછી એ નાવા જાય છે સંધ્યા માટે. નાવા જતા હોય છે તો એમના પત્ની પૂછે છે કે ભાઈ તમે કરિયાણું તો લાવી આપો કે ઘરને ચલાવવા માટે વસ્તુ નથી. તો કે મને હવે અત્યારે તું ડિસ્ટર્બ નહીં કર, કે મારે હું ખૂબ ભગવદ્ ગીતાનું ભાવાર્થ કરી રહ્યો છું. એટલે એમ કરીને તો નીકળી જાય છે. પછી થોડી વારમાં 2 છોકરાઓ આવે છે, નાના નાના, બહુ સરસ, અને કોથળો ભરીને બધું કરિયાણું મોકલાયું હોય છે, એ લઈને મૂકી જાય છે. તો એમની પત્ની કહે છે, અરે અરે કે આટલા નાના સુંદર બાળકો તમને કોણે આટલા બધા કોથળા ઉચકવા આપ્યા? અરે કે તમારા પતિ જે છે ને બહુ જ સ્ટ્રિક્ટ છે, કે જુઓ કે અમને પાછળ 2 સોળ પણ માર્યા છે, કે એટલે હવે અમે નહીં રોકાઈએ. તો એને જોયું, આટલા નાના બાળકોને ઉભારો કે હું તમને કંઈક લગાવી આપું ને તમને કંઈક મજાનું ખાવાનું આપું. ના ના, કે તમારા પતિ પાછા અમને લડશે, એમ કરીને જતા રહે છે. પછી જયારે નઈને આવે છે તો એ પૂછે છે, અરે તમે આટલું બધું કરિયાણું મોકલાયું? મેં કઈ કરિયાણું નથી મોકલાવ્યું. અરે કે પેલા સરસ મજાના ફૂલ જેવા બાળકો, તમે એમની જોડે કોથળા ઉપડાવ્યા, અને કોથળા ઉપડાવ્યા એ તો વાત ઠીક છે, તમે એમને ચાબુક પણ મારી કે 2? અરે તું આ બધી શું ગાંડા જેવી વાતો કરે છે, કે હું તો આવું કઈ કરાવતો નથી, કે શું વાત કરો છો? જુઓ કે આ કોથળામાં બધું કરિયાણું આવ્યું છે. અને તરત જ એમને લાઈટ થઈ, દોડતા ગયા અને ઉપર જઈને જોયું તો જ્યાં એમણે લખ્યું હતું તેસામ અહમ સમૃદ્ધતા. અહમ એટલે હું પોતે લખ્યું હતું, એની પર એમને 2 ચેકા માર્યા હતા કે ના, એ ભગવાન પોતે ના કરે. તો કે આ 2 ચેકા માર્યા ને ભગવાને પાછળ 2 સોળ બતાવ્યા. કૃષ્ણ અને બલરામ પોતે કરિયાણું આપવા આવ્યા હતા, યુ નો. એટલે ભગવાન કહે છે કે હું પોતે આવું છું, એટલે પોતે આવે છે, અને પોતે આવીને મૃત્યુ સંસારમાંથી
ઉગારે છે, રાઈટ? એટલે એમાં આ શબ્દોમાં કોઈ શંકા નહીં કરવાની. જો આપણે અનન્ય યોગેન, આપણે એકાગ્રતાથી અવિચળ ભાવે ભગવાનની ભક્તિ કરીશું તો ભગવાન કહે છે કે મૃત્યુ સંસારમાંથી હું જ તમને ઉગારી દઈશ, રાઈટ? તત્કાળ ભવામીન ચિરાત પાર્થ, રાઈટ? તત્કાળ ઉગારી દઈશ, એમાં ટાઈમ નહીં લગાવો. બહુ જ સરસ, બહુ સરસ. મય્યેવ મનાધસ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવસિષ્યસી મય્યેવ અત ઉર્ધ્વમ ન સંશય. શું કે છે? મય્યેવ મનાધસ્વ, તારું મન મારામાં પરો. મયી બુદ્ધિમ નિવેશય, તારી બુદ્ધિને પણ મારામાં પરોવી દે. અને આ રીતે અત ઉર્ધ્વમ ન સંશય, તારું પતન નહીં થાય, ઉલટો તારું ઉર્ધ્વમ. ઉર્ધ્વમ એટલે ભગવાનનું ધામ જુઓ તો ઉર્ધ્વ છે, સૌથી ઉપર છે ભગવાનનું ધામ. તો ત્યાં આગળ ચોક્કસ જઈ શકીશું. ભગવાનના ધામમાં કેમ જવાનું કોઈ કહે તો ભગવાનના ધામમાં તમે જુઓ બધા ભક્તો ભગવાનની સાથે કેવી મજા કરે છે. જુઓ ઉજાણીમાં બહાર આવ્યા છે, જાત જાતનું સરસ મજાનો જેને કહેવાય ખાવાની વસ્તુઓ કૃષ્ણ માટે લઈ આવ્યા છે. દરેકનું ધ્યાન કૃષ્ણ ઉપર છે, તમે જુઓ. અને દરેક જણ કૃષ્ણને કહે છે કે મારી પાસેથી આ લ્યો, આ લ્યો, આ લ્યો. ભગવાનના ધામમાં આનંદ જ આનંદ છે, કારણ કે દરેક જીવ જે છે એ ભગવાનની ભક્તિ કરવામાં લાગેલો છે. એટલે ભગવાન કહે છે અત ઉર્ધ્વમ ન સંશય, કોઈ ડાઉટ નથી એમાં. ભગવાન આ ન સંશય તો વારે વારે અર્જુનને કહે છે. શું કામ કહે છે? વિશ્વાસ આપવા માટે, આપણે બધાને વિશ્વાસ આપવા માટે કે જો આપણે આપણું મન ભગવાનમાં નિવેશ કરશું, આપણે આપણી બુદ્ધિ ભગવાનમાં લગાવશું તો આપણે ચોક્કસ ભગવાનના ધામમાં જાશું. હવે પ્રભુપાદને એક જણે કીધું, પ્રભુપાદ બહુ તકલીફ છે. શું તકલીફ છે? આ મન તો ક્યાંય રહેતું નથી. 8મા અધ્યાયમાં જ અર્જુને કહી દીધું કે આ મનને કંટ્રોલ કરવો હોય વાયુને કંટ્રોલ કરવા જેવું દુષ્કર છે, તો મનને કેમ લગાવવું? પ્રભુપાદ કે ભાઈ કળિયુગમાં મનનું બહુ વિચાર નહીં, જીભને અને કાનને લગાવી દે. મન જે છે ગમે ત્યાંથી દોડતું આવશે. શું કરવાનું જીભથી? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો કળિયુગમાં આ જ કરવાનું છે. તો મન ઓટોમેટિકલી એની જાતે હરતું ફરતું ક્યાંકથી આવશે, પાછું જતું રહે તો પાછું પકડીને લઈ આવવાનું. મેઇન છે શરૂઆત જીભથી કરવાની છે. બીજું મયી બુદ્ધિમ નિવેશય, ભગવાન કહેશે 18મા અધ્યાયમાં. આ ભગવદ ગીતાનું જે આપણે ચર્ચા કરી રહ્યા છીએ એ બીજું કઈ નહીં પણ આપણી બુદ્ધિથી કરેલી એમની પૂજા છે. એટલે ભગવદ ગીતાના ક્લાસમાં રેગ્યુલરલી કન્ટિન્યુઅસ બેચ આફ્ટર બેચ એમાં જયારે આપણે હાજરી આપીએ છીએ તો આપણે બુદ્ધિરૂપી પુષ્પોથી ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમલની પૂજા કરી રહ્યા છીએ એવું ભગવાન સ્વીકારે છે. 18મા અધ્યાયમાં કહેશે એવું. ભગવદ ગીતાના શબ્દોની ચર્ચા કરવી, એના વિશે સાંભળવું, એના વિશે બોલવું, એ જે છે બુદ્ધિથી પૂજા છે. તો આ બે વસ્તુ કરવાની, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો અને ભગવદ ગીતાની ચર્ચામાં ભાગ લેવાનો, તો ભગવાનના ધામમાં જવાનું નક્કી છે. અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોસી મયી સ્થિરમ અભ્યાસ યોગનિયુક્તે અભ્યાસ યોગેન તતો મામિચ્છાપ્તુમ ધનંજય. હવે કોઈ એમ કે આ પહેલા પ્રકારમાં જે વાત કરી 8મા શ્લોકમાં કે મન અને બુદ્ધિને પરોવી દે એને અનન્ય ભક્તિ કહેવાય, રાઈટ? અનન્ય ભક્તિ તો શક્ય નથી, આવું તો મારાથી ના થાય. તો ભગવાન કે સારું, કાંઈ વાંધો નહીં, તું અભ્યાસથી મારી ભક્તિ કર. અભ્યાસથી ભક્તિ એટલે નારદ પંચરાત્રમાં જે બતાવેલી છે, અથવા તો વિધિ ભક્તિ જેને કહેવામાં આવે છે, જે ભક્તિ રસામૃત સિંધુમાં જેને વૈદિક ભક્તિ તરીકે વર્ણવવામાં આવી છે, એ વૈદિક ભક્તિ કે જેમાં નિયમો આપેલા છે. એ નિયમો પ્રમાણે કરવાનું કે ભગવાનના વિગ્રહની સેવા કરો, એને સરસ તૈયાર કરો, એનો અભિષેક કરો, એને તૈયાર કરો, એને કપડાં પહેરાવો, એની આરતી કરો, એને ભોગ લગાવો, રાઈટ? ઓલ ધીસ થિંગ્સ, વેરી વેલ પ્રિસ્ક્રાઇબ્ડ થિંગ્સ. આ બધું કરીએ તો એને વૈદિક ભક્તિ કહેવાય, અથવા અભ્યાસથી કરેલી ભક્તિ, રાઈટ? ભલે મન લાગે કે ના લાગે, હા, મન લાગે કે ના લાગે. ઓકે, અર્જુનાચાર્ય, વિલાસ પ્રભુ, આઈ હેવ ટુ કન્ફર્મ ધ નેમ. યમુનાચાર્ય હતા મારા ખ્યાલથી. હી વોઝ યમુનાચાર્ય, મે બી. અર્જુનાચાર્ય પ્રભુજી એ ઇન્ટરપ્રેટ કરતા હતા એકચ્યુઅલી એ શ્લોક ઉપર, એમણે સ્ટ્રાઇક કરેલું છે અનન્યાશ્ચિંતયંતો મામ પર. મને યમુનાચાર્ય કેમ યાદ આવે છે? એનીવે આઈ વિલ ચેક ડેફિનેટલી. પક્કા 100% મેં
મેં પ્રેઝન્ટેશન બનાવ્યું એટલે મને યાદ છે. Google, okay. You have done proper R&D, huh? ઓલરેડી બિફોર એકચ્યુઅલી એટલે મેં Okay. અને વહામ્યહમ યોગક્ષેમ વહામ્યહમ, that is for 9th chapter, right? That's what એકચ્યુઅલી સ્ટોરી વોઝ રાઈટ. તમે જે કીધી એ જ હતી, પણ એ શ્લોક જે હતો ને વહામી અહમ ને એમણે વહામી કાપી નાખેલું કે સેન્ડિંગ સમવન. અહમ કાપી નાખેલું, I think. અહમ નહીં, વહામી અહમ. હું પોતે નહીં કરું, કોઈકના થ્રુ કરાય છે. બીજાને મોકલીશ એ રીતે. Okay. Maybe you are right. I think that could be the right sloka. Yogakshema vahamyaham. Vahami aham. That must be the right thing. Yes. Yeah, it છે બાબુ. Okay, great. Great input. Arjunacharya. So I will note it. Maybe મારે ખરેખર જોવું છે એકવાર. But it's good input. So yes. તો એ ના થઈ શકે તો વિધિ વિધાનનું પાલન કર. વિધિ વિધાનો પ્રિસ્ક્રાઇબ્ડ, બહુ સરસ કીધું છે. દાખલા તરીકે ઇસ્કોનમાં તમે આવો, અત્યારે આપણે 1 માળાથી શરૂઆત કરીએ છીએ, રાઈટ? ઘણા બધા ભક્તો જે છે 16 માળા કરે છે, કારણ કે આચાર્ય બેન્ચમાર્ક એસ્ટાબ્લિશ કર્યો છે કે 16 માળા મિનિમમ કરવી જોઈએ, રાઈટ? અને પછી અમુક નીતિ નિયમો કીધા હોય કે આ નહીં કરવાનું, આ નહીં કરવાનું, આ નહીં કરવાનું, આ નહીં કરવાનું. દાખલા તરીકે ઇસ્કોનમાં કહે કે ભાઈ તમારે માંસાહાર ન કરવો, જુગાર ન રમવો, વ્યભિચાર ન કરવો, દારૂ ન પીવો, વ્યસન ન કરવું, એવું બધું. તો those things. તો પણ આ ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કરીએ તો પણ વી વિલ બી પ્રોગ્રેસિંગ. તો આ ના થઈ શકે તો આ કરે. હવે કોઈ કે આ પણ ના થઈ શકે તો કે કાંઈ વાંધો નહીં, તું વિધિ વિધાનોનું પણ પાલન ના કરી શકે તો એનાથી થોડુંક ઓછું નીચેનું સ્ટેપ. કયું સ્ટેપ છે? કે મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર. ડુ સમથિંગ ફોર મી, રાઈટ? મારા માટે જો તું કર્મ કરીશ તો પણ પૂર્ણતાને પ્રાપ્ત કરીશ. પ્રભુજી કહે કે કોઈ કડિયા કારીગર વાળો હોય, રાઈટ? અને એ એમ કે હું પૈસા ના આપી શકું કે બીજું કોઈ રીતે વિધિ વિધાનથી હું ભક્તિ ના કરી શકું, તો કે સારું, ચલ મંદિર બને છે, તું આવી જા. તું તારી જે સ્કિલ છે, તારું જે નોલેજ છે, તારી જે આવડત અને તારી જે ક્ષમતા જે છે, કામ કરવાની તારી જે ક્ષમતા જે છે, એને તું ભગવાન માટે ઉપયોગ કર. ધેટ ઇઝ ઓલ્સો ઓલ રાઈટ, રાઈટ? સો મદર્થમપી કરવાની કુર્વન સિદ્ધમ વ્યાપનેસ. તો એ પણ જો એ કર્યા કરશે ભગવાન માટે તો પણ એને પૂર્ણ અવસ્થા પ્રાપ્ત થશે. નિષ્કામ કર્મ. પછી એનાથી આગળ કોઈ કે મારાથી આ પણ ના થાય તો કે કાંઈ વાંધો નહીં, હા, તું સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરી દે ભાઈ, એટલીસ્ટ એટલું તો કર. ચાલ, હે, તારાથી એ પણ નહીં થાય, ભગવાન માટે કામ નહીં થાય, તો જે ભેગું કર્યું છે બધું એનો ત્યાગ કરી દે. અને એનાથી જેને કહેવાય ને કે યુ વિલ બી સ્ટેબલ. અને આ વસ્તુ જે છે એ વૈદિક સમયમાં પણ હતી, રાઈટ? કૃષ્ણજીનો આ જન્મદિવસ કે એના અવતરણનો પ્રસંગ છે, જ્યારે નંદ મહારાજજી બી છે, ખોબે દાન કરે છે, રાઈટ? હી ડઝ ધેટ. તો ચોથા તબક્કામાં કૃષ્ણજી એવું કહે છે કે ભાઈ કાંઈ ના કરી શકે તો તું દાન કર અથવા તો ત્યાગ કરી દે, કારણ કે એટલીસ્ટ ત્યાગ કરવાથી શું થશે? ત્યાગ કરવાથી શાંતિ મળશે તને. શાંતિ અધરવાઇઝ મળશે નહીં, કારણ કે આપણે જે ભેગું કર્યું હોય એમાં કાંઈક ને કાંઈક આડા અવળા રસ્તા ઉપયોગ કર્યા હોય. એટલે એમ કે છે કે તું એટલીસ્ટ એનાથી શાંતિ મળશે. એટલે એ પ્રક્રિયા ન અપનાવી શકે તો જ્ઞાન મેળવ, જ્ઞાન ન મેળવી શકે તો ધ્યાન ન કરી શકે તો ત્યાગ, કારણ કે ત્યાગથી એટલી શાંતિ તો મળશે ભાઈ તને, હે ને? એવી રીતે ફર્ધર સ્ટેપ્સ જે છે એ સમજાવે છે. તો સનાતન ગોસ્વામી વિશે વાત આવે છે અહીંયા આગળ. સનાતન ગોસ્વામી મહારાજ કોણ હતા ખબર છે તમને? 6 ગોસ્વામીઓમાંના એક ગોસ્વામી હતા. એક બ્રાહ્મણ હતો, એ શિવજીની આરાધના કરતો હતો, શિવજીનો ભક્ત હતો. અને શિવજીની આરાધના કરવા મોટા ભાગના જે ભક્તો હોય તો એમને શિવજી ખૂબ ભોળા, એટલે શિવજીને કહે મારે કાંઈ નથી, ધન નથી, મને પારસમણી જોઈએ છે, મને પારસમણી આપો, પારસમણી આપો તો હું બહુ બધું સોનું બનાવી લઉં, રાઈટ? તો એવી રીતે ભગવાનને મેડિટેટ કરતો હતો, બહુ જ ધ્યાન કરે. તો એક દિવસ બહુ મહેનત કરી, શિવજી પ્રસન્ન થઈ ગયા. શિવજી એને સ્વપ્નમાં દર્શન આપ્યા કે ભાઈ તું યમુના કિનારે જા, ત્યાં આગળ એક સનાતન ગોસ્વામી કરીને ભગવાનના ભક્ત છે, એમને મળજે, એની પાસે પારસમણી છે, તો એ તું લઈ આવજે. બ્રાહ્મણ તો ખુશ થઈ ગયો કે ચાલો, આટલા ટાઈમથી ભગવાન શિવજીની પાછળ પડ્યો હતો, હવે કંઈક હાથમાં લાગ્યું. પણ શિવજીએ નક્કી કર્યું હતું કે આ ભક્તનું કંઈક ભલું જ કરવું,
હે ને, એટલે એને ડાયવર્ટ કરે છે. હા, અને એને ડાયવર્ટ કરીને મોકલી દે છે સનાતન ગોસ્વામી પાસે. અને સનાતન ગોસ્વામી મહારાજ જે છે એની પાસે જઈને કહે છે કે કાલે મારે શિવજી મારા સપનામાં આવ્યા હતા અને એમને કીધું છે કે તમને મળવાનું. કે મને મળવાનું કીધું? કે હા. શું મળવાનું કીધું? તો કે તમારી પાસે એક પારસમણી છે, મને આપો. કે હા, જો કે સામે પેલો કચરાનો ઢગલો દેખાય છે કે હા, એમાં ક્યાંક પડ્યો હશે, કે શોધી લે જા. પેલાને એમ થયું કે આ પારસમણીને કચરાના ઢગલામાં કઈ સમય, ઠીક છે કે લાવ શોધવા દે. બધો કચરો બહુ બધો ફેંદ્યો ને તો અંદરથી એક નાનો પારસમણી સરસ મજાનો પડ્યો હતો. લઈ લીધો અને પછી આમ ટચ કરી, ચાવી લઈને આવ્યો હતો. ચાવીને આમ ટચ કરીને જોઈ લીધો, હા, ચાવી સોનાની થઈ ગઈ. વાહ વાહ, બહુ સરસ. બાજુમાં એક બીજો વસ્તુ કંઈક પથ્થર કે કંઈક પડ્યું હશે, એને આમ ટચ કરીને જોઈ લીધું, આહ, આ બી સોનાનું થઈ ગયું. બહુ સરસ, કામ થઈ ગયું. દોડતો દોડતો ગયો સનાતન ગોસ્વામી પાસે, વંદન કર્યા. થેન્ક યુ, ખૂબ ખૂબ આભાર મહાન તપસ્વીજી. હા, સનાતન ગોસ્વામી મહારાજ વંદન કરીને નીકળી ગયો. ત્યાંથી ગયો ઘેર ગયો. બીજું 2-4 વસ્તુ પણ સોનાની કરી લીધી. પૈસા વાળો તો થવા મળ્યો ધીમે ધીમે, પણ એને મનમાં શાંતિ નહીં કે આ કે પેલા સનાતન ગોસ્વામી કેવા, એની પાસે આ પથ્થરો પડ્યો તો ત્યાં કચરાના ડબલામાં નાખેલો. કે એટલે એમની પાસે એવું કંઈક વધારે હશે કે જેના કારણે આ પથ્થરો એમને કચરાના ડબલામાં નાખ્યો હશે. એ મને કહેતા નથી. બહુ હોશિયાર છે. કે હું બી પાછો મૂર્ખો કે પારસમણી લઈને પાછો આવતો રહ્યો, કે પાછો જાય છે એમની પાસે, પાછો વંદન કરે છે, સાષ્ટાંગ વંદન. હું પાછો આવી ગયો. સનાતન ગોસ્વામી કે હા બોલો, શું થયું? કેમ પાછા આવ્યા? તમારી પાસે કંઈક એવું છે કે જે તમે મારાથી છુપાયું છે. સનાતન ગોસ્વામી હસ્યા. હા, તમને કેમ ખબર પડી ગઈ? પડી જ જાય ને, કે તમે મને એટલો મૂર્ખો ધાર્યો છે કે આ કે તમે પારસમણી અંદર કચરાના ઢગલામાં રાખ્યો તો ને એ મને લેવા આપી દીધો. ત્યારે તમારે કહેવું જોઈએ ને, કે તમે પૂછ્યું પણ નહીં એ વખતે, કે એટલે તો કે પાછો આવ્યો છે ઘરેથી. હવે મને કહો તમારી પાસે શું છે? સનાતન ગોસ્વામી કે ના, તમારું કામ નહીં, કે તમે નહીં જાણી શકો. કે અરે કેમ ના જાણી શકું? કે તમારે એની બહુ મોટી કિંમત ચૂકવવી પડે. કે તમે નહીં જાણી શકો. તમે કહો એ કિંમત ચૂકવવા તૈયાર છું, કે પ્રાણ આપવા તૈયાર છું, પણ મારે જાણવું છે તમારી પાસે આનાથી વધારે શું છે. કે જુઓ, આ તમારે જાણવું હોય ને તો એક શરત છે. બોલો. કે આ તમારી પાસે જે પારસમણી છે ને, કે હા, એ યમુના નદીમાં જઈને ઘા કરી આવો, કે એ ફેંકી આવો, પછી કહું. કે બે ઘડી તો પેલો અચંબિત થઈ ગયો. ના ના, પણ હું તૈયાર છું, મારે જાણવું છે. દોડતો ગયો યમુનાજીમાં, વંદન કરી અને એ ફગાવી દીધો છે પારસમણી, અને ફાંફળો તરત પાછો આવ્યો છે. હવે કહો મને. અને સનાતન ગોસ્વામી મહારાજ એમને દીક્ષિત કરે છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ 16 અક્ષર, 16 શબ્દોનો જે આ મંત્ર જે છે, મહામંત્ર જે છે, આવા અનેક પારસમણીઓ તો જેને કહેવાય ને કે ચિંતામણી પ્રખર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ શુરભીર વિપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. 7 સહસ્ત્ર લાખો લક્ષ્મીઓ જેની સેવામાં લાગેલી છે. આ એક પારસમણી તો શું વસ્તુ છે, રાઈટ? એવા ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. તું આ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કર. અને ખાલી એક જ વાર એને સાંભળ્યો છે ને એને બોલ્યો છે, એ આખો સમાજ એકદમ આનંદમાં, નિજાનંદમાં. અને હરે કૃષ્ણ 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 કરે, હરે હરે, હરે રામ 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 હરે હરે. એનું મોઢું બંધ નથી થતું. હી ઇઝ નોટ એબલ ટુ સ્ટોપ ઇટ. એટલો બધો આનંદ છે, એટલો બધો આનંદ છે. હી સેડ કે હું તમારો કેટલો આભારી છું. હું હવે તમને ક્યારે આઈ વિલ નેવર બી એબલ ટુ પે ધીસ ડેપ્ટ. સાચું કર્યું મને મહાદેવજીએ તમારી પાસે મોકલી આપ્યો, કે મને આ હરે કૃષ્ણ મહામંત્ર આપ્યો. રાઈટ, ધીસ ઇઝ વોટ ઇટ ઇઝ. ભગવાનના ભક્તો જે છે, ભગવાનનું નામ, ભગવાનના રૂપ, ભગવાનના ગુણ, ભગવાનની લીલાઓ, આવી જે ઘટના છે ભગવાનના ભક્તોની, ચિત્રકેતુ મહારાજની ઘટના છે. ચિત્રકેતુ મહારાજ ભગવાનના અનન્ય ભક્ત હતા. અને એમના જીવનની એક ઘટના એવી છે કે એમનું બાળક જે છે હોતું નથી, અને પછી એમને વરદાનથી બાળક મળે છે, અને એ બાળક મૃત્યુ પામી જાય છે. ત્યારે નારદજી આવીને એમને જ્ઞાન આપે છે.
અને પછી નારદજીના જ્ઞાન પ્રમાણે ભગવાનની આરાધના કરે છે અને ભગવાન પ્રસન્ન થાય છે અને એને વિદ્યાધર લોકમાં એમને રહેવા મળે છે. વિદ્યાધર લોકમાં બધા જે છે દિવ્ય લોકો હોય છે. એક મોટું વિમાન, આખું નગર જેવું વિમાન ઉડતું ચાલતું, હે એમાં એ આપણા વિમાનો તો અહીંથી ત્યાં જઈ શકે, પણ એ દિવ્ય વિમાનો જે છે વિદ્યાધર લોકમાંથી બીજા કોઈ પણ લોકમાં જ ફરી શકે. અને ત્યાં આગળ એવી રીતે ફરતો ફરતો કૈલાસ પરથી પસાર થાય છે. ત્યાં મહાદેવજી ભાગવત કથા કરતા હોય છે. એમને સાંભળવા માટે દેવર્ષિ નારદજી અને બધા જ ઋષિમુનિઓ ભેગા થયેલા હોય છે અને એ પણ ત્યાં આગળથી જોવે છે કે હા કેવી સરસ કથા ચાલે છે. પણ ત્યાં એની નજર જાય છે કે મહાદેવજીના ખોળામાં એમના પત્ની જે છે પાર્વતીજી બેઠા હોય છે અને એટલે એને એવું થાય છે કે આ મહાદેવજી તો સર્વશ્રેષ્ઠ ભક્ત ગણાય, તો એ કેમ આવી રીતે આવો વિચારતા નથી કે એમનું જોઈને બીજા લોકોને શું ઉદાહરણ મળે, પોતાની પત્નીને ખોળામાં બેસાડીને કઈ કથા કરાતી હશે, રાઈટ? એવું એ વિચારે છે અને જેને કહેવાય કે એના મોં ઉપર સ્મિત આવે છે અને પાર્વતીજી જુએ છે. બીજા બધા તો ઇગ્નોર કરી દે છે. શિવજી પોતે પણ ભગવાનના મહાન ભક્ત છે એટલે એ બી એને ગણતા નથી કે બીજા બધા સાંભળવા વાળા પણ નથી ગણતા, મતલબ કે એને ખોટું નથી ગણતા. પણ પાર્વતીજી ગુસ્સે થાય છે અને એને આશીર્વાદ આપે છે કે જા તું રાક્ષસ બની જા, રાઈટ? અને ચિત્રકેતુ મહારાજ જે છે એ બિલકુલ ખેદ નથી પામતા, હસતા હસતા નીચે આવે છે અને પ્રણામ કરે છે અને કહે છે કે માતા તમારી જો એવી ઈચ્છા હોય તો સો ઇટ બી, જેવી મારા ભગવાનની ઈચ્છા, રાઈટ? આ બધું તો ચાલ્યા કરે, ઠંડી ગરમી સુખ દુઃખ એ બધું જીવનમાં આવ્યા કરે, એમ કરીને પ્રણામ કરે છે અને પ્રણામ કરીને એ ત્યાંથી વિદાય લે છે. ત્યારે શિવજી જે છે એ પાર્વતીજીને કહે છે કે જોયું તે જોયું ભગવાનના ભક્તો કેવા હોય છે, તે એમને શ્રાપ આપ્યો છતાંય એને બિલકુલ પોતાનું દુઃખ એને લાગ્યું નથી, રાઈટ? અને તુરંત જ એ શ્રાપને સ્વીકારીને તૈયાર થઈ ગયો છે દૈત્ય બનવા માટે, રાઈટ? ધીસ ઇઝ હાઉ ધ ડિવોટીઝ ઓફ કૃષ્ણ આર. ભગવાનના ભક્તો કેવા છે તો કે આવા છે. એટલા માટે કહેવાય છે વૈષ્ણવાનામ યથા સંભો. બધા જ વૈષ્ણવોમાં શ્રેષ્ઠ, બધા જ ભક્તોમાં શ્રેષ્ઠ શિવજી ગણવામાં આવે છે, રાઈટ? શિવજીને પણ જયારે દક્ષ પ્રજાપતિ હેલ્ફેલ બોલે છે તો ત્યાંથી નીકળી જાય છે. ઈ ભગવાનના ભક્તો ખુદ ટોલરેટ કરે એવા હોય છે, સહનશીલ હોય છે અને ખૂબ આનંદથી જે કંઈ પણ થાય જીવનમાં એનો સ્વીકાર કરે છે. કોઈને કષ્ટ આપતો નથી, અસ્વસ્થ થતો નથી, ભય ચિંતામાં અને દુઃખમાં અને સુખમાં સંભાવયુક્ત રહે છે. અને ભગવાન કહે છે એવો ભક્ત મને પ્રિય છે. આપણે બધા એવા ભક્ત બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. કેવી રીતે બનવાશે એવા ભક્ત? અત્યારે તો હું આવો નથી, કાંઈ વાંધો નહીં. જેમ જેમ ભગવદ્ ગીતાનું શ્રવણમ કરતા જાશું, જેમ જેમ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા જાશું, જેમ જેમ ભગવાનને ભોગ લગાવેલો પ્રસાદ ગ્રહણ કરતા જાશું, જેમ જેમ ભક્તોના સંગમાં રહેતા જાશું, કોઈ ચોઈસ જ નથી, પરિવર્તન આવવાનું જ છે અને આપણે આવા સરસ મજાના ગુણો મેળવી શકીશું. અહીંયા આગળ જે દેખાય છે કોણ છે? હરે કૃષ્ણ. અને એમના જીવન વિશે કોણ કહેશે? બિલ્વમંગલ ઠાકર પ્રભુજી. હા, બિલ્વમંગલ ઠાકુર. તો બિલ્વમંગલ ઠાકુરના જીવનની શું ઘટના છે? અરે કોઈને કહેવું નથી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો બોલો. શોર્ટમાં કહી દઉં, તો બહુ લાંબી સ્ટોરી છે નહીં તો. હા, કયો. શોર્ટમાં એટલે જો કાલિદાસની સ્ટોરી તો બધાને ખબર જ હશે. સેમ વે કાલિદાસ જેવી સ્ટોરી છે. કવિ કાલિદાસની જે રીતે હતી ને એ રીતે, પણ એનાથી આગળ પછી થોડું છે કે એ કોઈ એક ગણિકા હતી, એના પ્રેમની અંદર એ હતી, મતલબ એકદમ પાગલ હતા, સોરી. તો પછી જયારે એમના પિતાનું અવસાન થઈ ગયેલું તો જલ્દી પ્રોસિજર પતાવીને, એમાં બી એમનું ધ્યાન નહીં હતું અને જલ્દી પ્રોસિજર પતાવીને નદી એકદમ ફ્લડેડ હતી, એકદમ ચોમાસાની સિઝન હતી અને એ નદી પાર કેવી રીતે કરી કે એક સબ તણાતું હતું, એની અંદર એના ઉપર સપોર્ટ લઈને નદી પાર કરીને જ્યાં રહેતી હતી ત્યાં આગળ, અને એમાં બી પછી રાત થઈ ગયેલી હતી તો એક ઝાડ પર એક સાપ જે હતો એને દોરડું સમજીને એના ઘરે પહોંચી ગયો. ત્યારે એને ટોન્ટ માર્યો કે ભાઈ આટલું જો તમે ઉત્કટતા તમે પ્રભુ વિશે કરો તો એમ કે તમારું કલ્યાણ થઈ જાય. તો એ પછી એનું હૃદય પરિવર્તન છે, નહીં બરાબર છે એમ કરીને પછી ત્યાંથી નીકળીને
પછી વળી પાછા એ જાય છે તિલમંગલ ઠાકોરજી. તો રસ્તામાં પાછું એમનું માઇન્ડ કંઈક થોડું ચેન્જ, એક લેડી, એક કન્યા જતી હોય તો એની પાછળ પાછળ જવા લાગે. તો પછી જયારે એના ઘરે જાય છે તો પછી એ એમના પતિ બી હોય છે. તો પછી ઘરે જઈને એમ કે બેન તમારો વાળમાંની પીન આપો તો મને. એ પછી એ પીન લઈને એમની આંખમાં વચીને એ બ્લાઇન્ડ થઈ જાય છે. અને પછી એમણે વૈષ્ણવ ભગવાનના જે ગીત બહુ સરસ લખેલા હોય, તો કૃષ્ણ ભગવાન જયારે એ ગીત ગાતા હોય ને વૈષ્ણવ સોંગ, ત્યારે પોતે જ જાતે આવીને સાંભળે છે. તો બિલામંગલ ઠાકોર. હરે કૃષ્ણ. સરસ. 700 વર્ષ સુધી વૃંદાવનમાં રહે છે. હા, અને એવું કે છે મુક્તિને ને ભુક્તિને બંનેને હું ઠોકર મારું છું. મુક્તિ તો મારા પગની ઠોકરે છે, મોક્ષની પાછળ હું પાગલ જ નથી. બોલો બોલો શરદજી. તમે મ્યુટ નથી, મ્યુટ છો. હરે કૃષ્ણ પ્રભુજી. હું ના ના, શરદજી. હા, સુરદાસ કે છે એ જ દિવ્યમંગલ ઠાકોર. ઘણા લોકો એવું કહે છે કે સુરદાસ કહેવાય જ છે. મે બી, આઈ ડોન્ટ નો. પણ વૈષ્ણવોના એક મહાન ભક્ત સંત ઠાકોર છે. 700 વર્ષ સુધી, હરે કૃષ્ણ, 700 વર્ષ સુધી જીવ્યા છે. રાઈટ. મુક્તિને બંનેને ઠોકર મારી છે. અને ભક્ત આવા હોય છે. રાઈટ. આપણે એમની કોપી નથી કરવાની, પણ વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ કે એકાગ્રતા શું વસ્તુ છે. તો એના કયા કયા ગુણો છે? અનપેક્ષ, સુચિર, દક્ષ, ઉદાસીનો, ગતવ્યથ, સર્વારંભ પરિત્યાગી, યોમદ ભક્ત સમે પ્રિય. અનપેક્ષ, સામાન્ય પર ઘટનાક્રમ પર એ અવલંબિત રહેતો નથી, એને કોઈ એક્સપેક્ટેશન નથી. સુચિર એટલે પવિત્ર. પવિત્રતા કેવી રીતે આવે? મનની અને શરીરની. હા, શરીરની પવિત્રતા માટે સ્નાન કરવાનું, મનની પવિત્રતા માટે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઉદાસીન એટલે એમ કે ઉદાસ રહે ના, એવું નહીં. પ્રભુપાદે તો કીધું છે ચેન્ટ એન્ડ બી હેપી. પણ ઉદાસીન મીન્સ કે જે આ બધી ઘટનાક્રમ ચાલી રહ્યો હોય ને એનાથી બહુ અફેક્ટ ના થઈ જાય. રાઈટ. અરે આ તો આવું થયું. અરે ભાઈ, જે થયું ધેટ્સ ઓલ રાઈટ. મારા જપ બરાબર થયા કે નહીં? ધેટ્સ હાઉ ઇટ ઇઝ. ગતવ્યથ, સર્વારંભ પરિત્યાગી એટલે કઈ આરંભ ના કરે લાઈફમાં, ના એવું નહીં. He will not do separate endeavor to earn more. અત્યારે તો મોટા ભાગની આપણી કલ્ચરમાં શું છે? બહુ જ મહેનત કરો, બહુ પૈસા કમાઓ, બહુ જ ઇન્દ્રિય તૃપ્તિ કરો. રાઈટ. નો, જે આવે છે ભગવાનની કૃપાથી, લેટ ઇટ કમ. રાઈટ. એવો ભક્ત ભગવાનને બહુ જ પ્રિય હોય છે. મદ ભક્ત સમમે પ્રિય. અહીંયા આગળ ફોટો દેખાય છે, કોણ છે? હે, બહુ જ ધ્યાનથી કોઈ જુએ તો કોઈ કે મસ્ત મજાનો કોઈ કે બહુ મજાનો હાથી છે, કોઈ કે બહુ જ સરસ જોરદાર રાક્ષસ છે. હે, પણ એની નીચે બેઠેલું સરસ મજાના નાના બાળક સમાન મહાભાગવત એવા પ્રહલાદ મહારાજ છે. એમાં કયા કયા ગુણો હતા? બધા જ હતા. અનપેક્ષ, સુચિર, દક્ષ, ઉદાસીનો, ગતવ્યથ, સર્વારંભ પરિત્યાગી. પછી યો ન યસ્યતિ ન દ્વેષ્ટિ ન શોચતી ન કાક્ષતિ, શુભાશુભ પરિત્યાગી, ભક્તિમાન્ય સમય પ્રિય. હાથીના નીચે પગ નીચે બેસાડી દેવામાં આવ્યા છે, ઝેર આપવામાં આવ્યું છે, અગ્નિમાં બેસાડી દેવામાં આવ્યા છે, નાગના દંશ આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, છતાંય એમને કઈ હર્ષ નથી કે કઈ શોક નથી, કઈ પશ્ચાતાપ નથી કે કશું જોઈતું નથી. હે, શુભ નથી કે અશુભ નથી. તો ભગવાન કે છે આવો ભક્ત મને અત્યંત પ્રિય છે. તો આપણે શું કેવા થઈ જવાનું? ભાઈ, આપણે કાંઈ થવાનું બહુ વિચારવાનું નથી. આપણે ભગવાનના નામનો જપ કરવાનો, ભગવદ ગીતા સાંભળવાની, ભગવાનનો પ્રસાદ લેવાનો. ઇનફ. આપણામાં ગુણો ઓટોમેટિક આવી જશે. એવું આપણને આગળના શ્લોકમાં ખબર પડશે. હા, જો આ બીજી ઘટના આવી. આ ઘટના તો અમરીશ પ્રભુએ જ સંભળાવી પડશે. આ કોણ છે અને એમનામાં કયા કયા ગુણો છે? બોલો અમરીશ પ્રભુ. અમરીશ મહારાજ છે ભગવાન. તમારી વાત નથી હો ને? બોલો બોલો. યસ, અમરીશ ભગવાનના અનન્ય ભક્ત છે. હા. અને આ ઘટના એવી છે કે 11 કરી હોય છે અને બીજે દિવસે 12 દિવસે પારણાનો સમય હોય છે અને દુર્વાસા મુનિ ત્યાં હાજર થાય છે.
પછી એ કહે છે કે આપણે સાથે પારણા કરીશું ને પછી દુર્વાસા મુનિજી કે હું સ્નાન કરીને આવું, અને પછી આવવામાં મોડું કરે છે. એટલે ત્યાં સુધીમાં પારણાનો સમય પણ પૂરો થવાની તૈયારીમાં હોય છે, એટલે અસમંજસમાં હોય છે કે હવે શું કરવું. તો અમરીશ રાજા એમના મંત્રીઓને બોલાવીને મંત્રણા કરે છે કે આવી દ્વિધા પરિસ્થિતિમાં શું કરવું. તો કોઈ એમ કીધું કે તમે જસ્ટ પ્રભુજીનું ચરણામૃત લઈ લો, એટલે તમે પારણા પણ કર્યા કેવા છે અને ભોજન પણ નથી કરતા, એટલે તમે અતિથિનું માન પણ જાળવી ગણાશે એમ. એટલે જેવું ચરણામૃત લે છે એવામાં દુર્વાસા મુનિ આવી જાય છે અને એમ કે છે કે તે મને મૂકીને પારણા કરી લીધા, એટલે ક્રોધિત થઈ જાય છે. એમ દુર્વાસા મુનિનો સ્વભાવ આપણે બધા જાણીએ જ છે કે તમો ગુણી હતા. એટલે એમના વાળમાંથી કૃત્ય ઉત્પન્ન કરે, એટલે કે આમ દાનવ ઉત્પન્ન કરીને અમરીશ મહારાજને મારવા માટે મોકલે છે. તો એવું જ સુદર્શન ચક્ર તરત ત્યાં હાજર થાય છે અને દાનવને મારીને પછી દુર્વાસા મુનિની પાછળ પડે છે. તો દુર્વાસા મુનિ ભાગતા ભાગતા શિવજી પાસે, પછી બ્રહ્માજી પાસે ને એમ છેલ્લે વૈકુંઠમાં ભગવાન પાસે પોતા જાય છે અને કહે છે કે તમારું સુદર્શન પાછું વારો. તો કઈ એમનો મેર પડતો નથી. છેલ્લે ભગવાન એમ કે છે કે જેના સેવા કાર્યમાં છે સુદર્શન, એમના શરણે જાઓ તો કદાચ તમને બચાવી શકે. એટલે પાછા એ અમરીશ મહારાજ પાસે આવે છે અને એ વખતે અમરીશ મહારાજ એમ કે છે કે જો મેં જીવનમાં ગમે ત્યારે પણ થોડે ઘણા પણ જો સાચા ભાવથી તમારી સેવા ભક્તિ કરી હોય તો સુદર્શન પાછું વારો એમ. અને એ વખતે પણ એવું જ વિચારે છે કે જો સુદર્શન રાક્ષસ ઉત્પન્ન કરે તો વિચારે છે કે ભલે આ ક્ષણે મારું મૃત્યુ આવતું તો મારી જે યથા શક્તિ મેં કઈ જે સેવા ભક્તિ કરીને એટલો જે મને ટાઈમ મળ્યો છે એ પણ એ તૈયાર જ છે કે મૃત્યુ છે તો હું સ્વીકારવા તૈયાર છું એમ. એટલે દરેક પરિસ્થિતિમાં સમ રહે છે એમ. અને દયા બતાવીને દુર્વાસા મુનિને સુદર્શન ચક્ર પણ મુક્ત કરાવે છે એમ. અને પોતાની દરેકે તમામ ઇન્દ્રિય ભગવાનની સેવામાં. આંખ છે તો જો ભગવાનના વિગ્રહ દર્શન કરવામાં, હાથ છે તો એમની સેવા પૂજા કરવામાં, પગ છે તો મંદિરે જવામાં, તીર્થયાત્રા કરવામાં, વાણી છે તો ફક્ત ભગવાનના વિષયમાં જ બોલવા કરવામાં એ રીતે યુઝ કરતા હોય છે એમ. બહુ સરસ. અમરીશ પ્રભુના નામ જેના ઉપરથી આવેલું છે એવા અમરીશ મહારાજ છે અને કેવા સરસ ગુણો છે. તમે જોયું ને, જયારે મૃત્યુ આવ્યું તો આંખો બંધ કરીને કે હે કૃષ્ણ, જો આ તમારી ઈચ્છા હોય કે આ મારે મૃત્યુનો સમય છે તો આઈ એમ રેડી ફોર ધેટ. રાઈટ? કોઈ પ્રતિકાર નથી કરતા, શક્તિવાળા હોવા છતાં. અને જયારે બચાવવાનો સમય આવ્યો તો કે મારી જિંદગીમાં મેં જેટલું પણ પુણ્ય કંઈ પણ કર્યું હોય તો એ બધું જ અર્પણ કરું છું, પણ આ ચક્ર પાછું જાય અને દુર્વાસા મુનિ બચી જાય. એટલે એવા દયાળુ. રાઈટ? કૃષ્ણ ડિવોટી આર લાઈક ધેટ. પછી આ બધા ગુણો છે. સમસત્રૌ ચ મિત્રે છે તથા માન અપમાન્યો. મિત્ર ને શત્રુમાં સરખા, માન ને અપમાનમાં સરખા, શીતોષ્ણ સુખ દુઃખે સુ સમસંગ વિવર્જિતા. રાઈટ? તુલ્ય નિંદા સ્તુતિ મૌની. કોઈ તમારી નિંદા કરે કે સ્તુતિ કરે તો પણ મૌની. સંતુષ્ટ હોય અને કે નથી, હંમેશા સંતુષ્ટ હોય. અનિકેત સ્થિરમતીર ભક્તિમાન ને પ્રિયો ન રહે. રાઈટ? એવા સ્થિરમતી વાળો ભક્ત મને અત્યંત પ્રિય છે. રાઈટ? આ તો બહુ જ ફેમસ દ્રશ્ય છે અને બધાને ખબર છે કોણ છે. કોણ છે આ? સુદામાજી. સુદામાજી છે. રાઈટ? અને એમના ગુણો કેવા છે? એકદમ સાચા બ્રાહ્મણ જેવા, કશું જ માગે નહીં. રાઈટ? અયાચક વૃત્તિ વાળા અને ભગવાનના પ્રેમથી છલોછલ ભરેલા, છલોછલ ભગવાનની ભક્તિ ભરેલી એવા છે ભગવાનના ભક્તો. તો એ બધા ગુણો કેવી રીતે આવે તો છેલ્લા શ્લોકમાં કહે છે, એ તું ધર્મ્યામૃતમ મિદમ યથોક્તમ પર્યુપ્રાસતે શ્રદ્ધાના મત પરમા ભક્તાસ્તે અતિ મે પ્રિય. એટલે બધા જ ગુણો આવે. જો આપણે શ્રદ્ધાથી ભગવાનની ભક્તિ કરશું તો આ બધા જ ગુણો આવશે ને આપણે ભગવાનના અત્યંત પ્રિય થઈ જશું. કેવા પ્રિય? ભગવાન પોતે એમની આરતી ઉતારે, ભગવાન પોતે ચરણ પખાડે છે. આપણે એવું નથી કરાવવું ભગવાન પાસે, પણ ભગવાન કેટલો પ્રેમ કરે છે એમના ભક્તોને અહીંયાથી ખબર પડે છે. આ સાથે 12મો અધ્યાય અહીંયા સમાપ્ત થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. પ્રભુપાદ કી જય. સદગુરુદેવ કી જય. ચાલો, હરે કૃષ્ણ મહામંત્ર બોલવાનો છે. સરેન્ડર થઈને, શરણાગતિ લઈને. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ રામ હરે હરે,
હરે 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 કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ.